अवधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विताश्च नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते गौरी पाश्चात्य जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण सर्वे ने। हरे कृष्णा। तो आज આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 9 જેનું નામ છે આપણે રાજગુહ્ય યોગ અથવા તો પરમ ગુહ્ય જ્ઞાન। આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું ટોપ મોસ્ટ જ્ઞાન એટલે કે રાજગુહ્ય જ્ઞાન અને ગુહ્ય એટલે કે સિક્રેટ એટલે કે સૌથી ઉચ્ચતમ જે સિક્રેટ જ્ઞાન છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં જણાવશે। અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે, અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતું। તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું મારી ક્યારેય ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ। એટલે કે સૌપ્રથમ પહેલા આ જ્ઞાન જણાવવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એક ચીજ જણાવે છે કે ભાઈ તું મારી ક્યારેય ઈર્ષા કરતો નથી। તો હવે આજે જોઈએ છે આપણે કલયુગમાં આપણે સૌપ્રથમ આપણે જોઈએ કે બે સૌથી મોટા પ્રોબ્લેમ છે, એક તો એક ઈર્ષા અને બીજું આપણે દંભ એટલે કે દેખાડો। આજના તારીખમાં આપણે કહી શકીએ કે એક માણસ પોતે પોતાના દુઃખે જેટલો દુઃખી નથી, એના કરતા બાજુવાળાના સુખેથી જોઈને એ વધારે દુઃખી છે। બાજુવાળા એટલે કે આપણે કોઈ આજુબાજુમાં રહેતા હોય, આપણા કલીગ હોય, ઓફિસમાં હોય કે ક્યાંય પણ આડોશ પાડોશ હોય, ક્યાંય પણ આપણે જરાક એનું સારું જોઈએ કે કંઈક જોઈએ તરત આપણા મનમાં કંઈક ને કંઈક એવી ઈર્ષા જન્મે છે। એટલે કે તરત આપણને થાય છે, જો તો એને આમ જોડી લીધું, ઓલે આમ કરી લીધું, આમ કરી લીધું, એવું કંઈક ને કંઈક આપણે મણે વિચારીએ છીએ। તો એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સૌથી પહેલા કહે છે અર્જુનને કે તું મારી ક્યારેય ઈર્ષા કરતો નથી, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ। એટલે હવે જે જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવવા જઈ રહ્યા છે, જો એ જ્ઞાનની આપણે અનુભૂતિ કરવી હોય, એ જ્ઞાનને જાણવું હોય, એ જ્ઞાનને સમજવું હોય, તો ડેફિનેટલી આપણા મનમાંથી જે ઈર્ષાનો ભાવ હોય એ સંપૂર્ણપણે આપણે ત્યાગવો જોઈએ। જ્યાં સુધી આપણને આવી કંઈક ને કંઈક આપણા મનમાં ઈર્ષા રહીએ, જાણતે અજાણતા બી ઘણીવાર આપણને થઈ જાય છે, કારણ કે ક્યારે પણ કોઈ આપણને આવીને કહે કે ભાઈ ઓલા માણસે તો આમ કરી લીધું, ઓલા માણસે આમ થઈ ગયું, આમ વયો ગયો, તેમ થઈ ગયો, એટલે આપણે શું છે અંદરથી છલકાવાના અથવા આનંદથી ખુશી થવાની બદલે કંઈક ને કંઈક આપણા મનમાં થાય છે કે નક્કી આમ કર્યું હશે એટલે થયું હશે, કાં તો આમ કર્યું હશે એટલે એમ થયું હશે। એટલે કે આવો કોઈ પણ જાતનો ઈર્ષાનો ભાવ આપણા મનમાં જ્યાં સુધી આપણે રાખીએ ત્યાં સુધી જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં જે જ્ઞાન આપવા જઈ રહ્યા છે એ જ્ઞાનને આપણે પામી ન શકીએ, એ જ્ઞાનને આપણે સમજી ન શકીએ, એ જ્ઞાનને આપણે આચરણમાં ન મૂકી શકીએ, કારણ કે આ અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે એ જ ચીજ આપણે કરવાની છે આપણે। એટલે કે એ રીતે સૌપ્રથમ આપણને આ એક ચીજ બેઝિક એલિજિબિલિટી કન્ડિશન તરીકે આપણને સમજાવે છે।
પછી કે છે એનો ફાયદા તરીકે, એટલે આ જાણીને, એટલે આ જ્ઞાન જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવવાના છે એને જાણીને તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. એટલે આપણે જોઈએ છીએ કે ભાઈ આજની તારીખમાં આ ભૌતિક દુનિયામાં આપણને કેટલા બધા પ્રોબ્લેમ્સ હોય છે. ઘણા ખરા પ્રોબ્લેમ્સ જે આપણે કહીએ ને કે આપણે પોતે ઇન્વાઇટ કરેલા હોય છે, એટલે આમંત્રિત કરેલા હોય છે. અને એ પ્રોબ્લેમ ક્યાંથી જન્મેલા હોય છે? તો કે ભાઈ બીજાનું કંઈક જોઈ અને પછી હવે આપણને થાય કે ચાલો હું પણ આમ કરી લઉં, આમ મેળવી લઉં, ઓલું કરી લઉં, આવી રીતે આમ કરી લઉં. એટલે આવી બધી જે પ્રોબ્લેમ્સ હોય છે ઘણીવાર દેખાદેખીના કારણે આપણા જન્મે છે. અને એ દેખાદેખી ક્યારે થાય છે? ક્યારે આપણે બીજા લોકોનું કોઈક આવી સારી ચીજ સાંભળીએ છીએ, જોઈએ છીએ, એટલે મનમાં આપણને ઈચ્છા જાગે છે. એ ઈચ્છા એક રીતે કહી શકીએ કે આપણને જો સારી રીતે હોય તો બરાબર છે, પણ એ આપણને ઈર્ષાના રૂપે જાગે છે કે એણે કરી લીધું ને હું કેમ બાકી રહી ગયો, મારે પણ હવે આમ કરવું જોઈએ, મારે પણ એ મેળવવું જોઈએ. એટલે આવી જયારે ઈર્ષાના ભાવથી આપણે પ્રવૃત્ત થઈને આપણામાં આગળ વધીએ છીએ ત્યારે જ આપણને બધી અલગ અલગ પ્રોબ્લેમ્સ એ બધા આપણને ઊભા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે પ્રથમ તો આ જ્ઞાન જો આપણે મેળવવું હોય તો મનમાંથી આપણે આવો ઈર્ષ્યાનો ભાવ આપણે કાઢી નાખવો જોઈએ. અને બીજું જ્યારે આવી રીતે ઈર્ષ્યાનો ભાવ કાઢી નાખશું અને જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપવા જઈ રહ્યા છે એ જ્ઞાનને સમજશું તો ડેફિનેટલી આપણને આ ભૌતિક દુનિયાના બધા આપણને પ્રોબ્લેમ અથવા ડિફિકલ્ટી અથવા કલેશો જે આપણે કહીએ, ઝઘડાનું કારણ ને આ તે બધા આપણને એમાંથી આપણે મુક્ત થઈ શકશું. આટલો સરસ મોટો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બેનિફિટ જણાવે છે. હજી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ્ઞાનની લાક્ષણિકતા અથવા વિશેષતાઓ જણાવતા વર્ણવે છે. આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે. એટલે કે જે કાંઈ પણ આપણે બધું જે જ્ઞાન મેળવીએ છીએ એ બધાનો રાજા તરીકે, એટલે કે કિંગ ઓફ ઓલ નોલેજ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ એ જ્ઞાનને વર્ણવે છે. પછી કે છે જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, એટલે કે બધા જેટલા બી રહસ્યો છે એ બધા રહસ્યોમાં સૌથી વધારે ગુહ્ય એટલે કે સૌથી વધારે સિક્રેટ નોલેજ છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને આ જ્ઞાન વિશુદ્ધતમ છે અને તે સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. એટલે આ જ્ઞાન જો આપણે કેળવી લઈએ, એમાં પ્રવૃત્ત થઈ જઈએ અને એનું આચરણ આપણે શરૂ કરી દઈએ તો ડેફિનેટલી આપણને આત્માનો સાક્ષાત્કાર થઈ જાય છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે. ધર્મની પૂર્ણતા શું છે? તો કે ભાઈ આત્માનો સાક્ષાત્કાર કરવો. આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું કે ભાઈ આપણે નિત્ય આપણે શું છે, આધ્યાત્મ શું છે? તો કે ભાઈ ભગવાનના દાસ અથવા સેવા તરીકે એમના સેવક બનીને રહેવું અને એમની ભક્તિ કરવી. એટલે કે એ જ આપણી ધર્મની પૂર્ણતા છે. સાથે સાથે કહે છે કે તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. એટલે કે ડેફિનેટલી એ અવિનાશી એટલે કે ક્યારેય એનો નાશ થતો નથી અને એ જ આપણે ધર્મનો માર્ગ અપનાવવો જોઈએ. અને આચરવામાં સુખદ એટલે કે શું, એવું કોઈ ડિફિકલ્ટ નથી. આટલી બધી વિશેષતાઓ અને આટલી બધી લાક્ષણિકતાઓ છે તો આપણને લાગે કે શું એ બહુ ડિફિકલ્ટ નોલેજ હશે? સર્વાધિક ગુહ્ય એટલે કે ટોપમોસ્ટ સિક્રેટ છે, રાજાનો વિદ્યાનો રાજા છે, એટલે કે શું બહુ હાર્ડ હશે આપણને, આપણે એને શું નહીં આચરી શકીએ? તો ના, એ બી ડેફિનેટલી એવું બી નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આચરવામાં પણ સુખદ છે. એટલે કે આપણે આ સારી રીતે સુખદ રીતે સરસ રીતે આપણે એને સંપન્ન કરી શકીએ છીએ અને આપણે એને આચરણમાં લઈ શકીએ છીએ. આ બધી બે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ જ્ઞાનની લાક્ષણિકતાઓ અને વિશેષતાઓ બતાવે છે. હવે પછીના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને એક વોર્નિંગ સિગ્નલ બી આપે છે. શું કે છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે ડેફિનેટલી આ જ્ઞાન જો મેળવવું હોય, આગળ વધવું હોય આપણે, તો સૌ પ્રથમ તો આપણે ભગવાનની ભક્તિમાં આપણે શ્રદ્ધા ધરાવતા હોવા જોઈએ, આસ્થા ધરાવતા હોવા જોઈએ. જેમ કે આપણે માની લો આપણે કોઈ મંદિરમાં એન્ટ્રી લેવી હોય તો નોર્મલી આપણે શું, આપણે બહારમાં આપણા જૂતા ચપ્પલ ને બધું બહાર કાઢી રાખીએ છીએ, પછી આપણે મંદિરમાં જઈએ છીએ ને. તો એવી જ રીતે આપણા મનમાંથી સૌ પ્રથમ તો જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ઈર્ષ્યા અથવા અહંકાર, એ બધો જે ભાવ છે ને એ બધો કાઢી નાખવો જોઈએ. એટલે કે એ રીતે આપણે ઉતારી નાખવું જોઈએ. અને પછી જયારે ભગવાનના મંદિરમાં આપણે એન્ટ્રી લઈએ તો ડેફિનેટલી આપણે ત્યાં શું કરીએ છીએ? ભગવાનની પ્રાર્થના કરીએ છીએ, ભગવાનની અર્ચના કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ અને ભગવાનને આપણે નમન કરીએ છીએ. એટલે કે એટલા માટે અહીંયા પેલા કહે છે કે જો આવી રીતે કોઈ ભગવાનમાં શ્રદ્ધા ન ધરાવતું હોય તો જેમ આપણે કોઈ કહે ને કે તું શ્રદ્ધા નથી ધરાવતો તો મંદિરે શું કામે જાય છે? એટલે કે એ રીતે આપણને અહીંયા પેલા વોર્નિંગ સિગ્નલ તરીકે આપણને કહે છે કે જો કોઈ શ્રદ્ધા ધરાવતા ન હોય તો એ લોકો મને પ્રાપ્ત કરી શકતા નથી અથવા મને મેળવી શકતા નથી. તો પછી એ લોકોની ગતિ શું થાય છે? તો એ આપણને કહે છે તેથી તેઓ એટલે કે જે લોકો શ્રદ્ધા ધરાવતા નથી આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે ગોળ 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 ફેરે જ રાખે છે અને મૃત્યુ લોકમાં એવે રાખે છે. હોઈ શકે મનુષ્ય જીવન મળે,
હોઈ શકે મનુષ્ય જીવન નો બી મળે, નીચલી યોનિમાં બી જન્મ મળે, પણ કન્ટિન્યુઅસલી જેવા જેવા કર્મ કર્યા હોય ભગવાનને પ્રાપ્ત નથી કરી શકતા, કારણ કે ભક્તિમાં પ્રવૃત્ત નથી થયા, અને આવી રીતે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એ લોકો ગોળ ગોળ ફરી રાખે છે. એટલે કે આ સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને રિઝલ્ટ બી બતાવી દે છે કે જો આ ભક્તિમાં કોઈ પ્રવૃત્ત ન થાય તો એની ગતિ શું થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એનું આપણને કારણ બતાવે છે કે કોઈ માણસ શું કામે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે બધા પાછળના બધા શ્લોકોમાં આપણને ભગવાન પોતાનું ઐશ્વર્ય આપણને બતાવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલા મહાન છે, કેટલી બધી જગ્યાએ વ્યાપક છે, બધાના ધારણ પોષણ કરતા, પાલન કરતા અને બધા હિતેચ્છુ છે. એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે હવે આગળના શ્લોકમાં. કારણ કે ડેફિનેટલી આપણે કોઈની ભક્તિ કરવી હોય તો આપણે કારણ ગોતીએ ને કે હું શું કામ એની ભક્તિ કરું. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા ચીજો આપણને બતાવે છે. હવે પછીના જે 3 શ્લોક છે આપણને થોડા ઘણા વિરોધાભાસ લાગશે, પણ ડેફિનેટલી આપણે એને સરળ ભાષામાં સમજવાની કોશિશ કરશું. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા, એટલે કે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેખાતા નથી, અવ્યક્ત છે. એ અવ્યક્તનો મતલબ એટલે કે આપણે નજરે નિહાળી ન શકીએ એવી રીતે. એ રીતે કહે છે કે અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક થયેલું છે. એટલે કે આખું જે જગત જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ સર્જન કરતા છે એમના, અને એ સર્જન કરતા કેવી રીતે છે તો કે આપણને દેખાતા નથી, એટલે કે અવ્યક્ત રૂપ દ્વારા એમણે આ બધું જગ્યાએ સર્જન કરેલું છે. સમસ્ત જીવ મારામાં છે, એટલે કે દરેકે દરેક ચીજ ભગવાન થકી જ છે અને ભગવાનના આધારે જ રહેલી છે, જે આપણે 7મા અધ્યાયમાં બી સરસ રીતે જાણ્યું હતું. પણ હું એમનામાં નથી. હવે અહીંયા આપણને લાગે કે આ કેવી રીતે થાય, સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. તો હવે જેમ કે આપણે જોયું ગઈકાલના અધ્યાયમાં કે ભગવાનનું એક પરમધામ છે જે સર્વોપરી જે છે, અને એ આપણે વૈકુંઠ લોક અથવા કૃષ્ણલોક છે. હવે જેમ મામણી લો એક કોઈ બહુ મોટી મલ્ટીનેશનલ કંપની હોય અને એનો બધા દેશ વિદેશોમાં બધો ફેલાવો થયેલો હોય, અને એનો જે મેઇન માલિક હોય એ એના હેડક્વાર્ટર અથવા હેડ ઓફિસમાં બેસતો હોય, જે પર્ટિક્યુલરલી એક દેશના સિટીમાં એની ઓફિસમાં પોતે કામ કરતો હોય, પણ બાકી બધા જે દેશોમાં એની ઓફિસો ને બધું હોય એ બધું ચાલતું જ હોય. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એમના ધામમાં બેઠા છે. એમના ધામમાં બેઠા બેઠા એને આખી સૃષ્ટિનું સર્જન કરેલું છે, અને બધું જ એમના થકી છે અને એમના ધારણ કરતા પોતે છે. પણ એ જે આપણે મલ્ટીનેશનલ કંપનીનો જે માલિક હોય એ શું એકો એક દેશમાં, એકો એક એની નાની નાની ઓફિસમાં, એકો એક શહેરમાં જે ઓફિસો હોય એમાં પોતે મોજૂદ હોય? તો કે ડેફિનેટલી ન હોય. એ તો પોતાના હેડ ક્વાર્ટર અથવા હેડ ઓફિસમાં બેઠો બેઠો આ બધાનું સંચાલન કરતો હોય, અને એના થકી જ બધું હોય. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં બેઠા બેઠા બધી ચીજોનું સર્જન કરે છે, બધી ચીજ એમના થકી છે, બધી ચીજ એમના ધારણ કરતા છે, પણ પોતે એમના ધામમાં બેઠેલા છે. બધી જગ્યાએ ઇન્ડિવિજ્યુઅલી એમની પ્રેઝન્સ આપણને વર્તાય નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હજી કહે છે ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં, તથાપિ મારા દ્વારા ઉત્પન્ન બધી વસ્તુઓ, બધી ચીજ એમના થકી જ ઉત્પન્ન થયેલી છે, સર્જાયેલી છે, મારામાં સ્થિત રહેતી નથી. એટલે કે જે ચીજ ભગવાને બધું જે સર્જન કરેલું છે એ શું પોતે પકડીને બેઠા છે કે હા ચાલો આ મારું, આ મારું, આ મારું, આવી રીતે? જેમ કે આપણે માની લો એક દાખલો લઈએ કે માની લો આખા ઘરમાં એક બધી અલગ અલગ બધી કોઈ કબાટ હોય, કોઈ જગ્યાએ કોઈ ચીજ હોય, કોઈ રૂમમાં ક્યાંય પડેલું હોય, તો હવે બધાને લોક કરેલું હોય માની લો. હવે લોક કરીને શું છે, એનો જે મેઇન ચાવીનો જોડો હોય એ શું હોય, નોર્મલી આપણા ઘરમાં જે વરિષ્ઠ માણસ હોય અથવા તો એક આપણે પ્રતિક રૂપે લઈએ કે ચાલો સાસુમાના હાથમાં, એક તમે ઘણી વાર જોયું હશે, એના હાથમાં એક મોટો ચાવીનો જોડો હોય જે એમણે કેળે લટકાવેલો હોય, અને એમાં બધી ચાવી હોય. એટલે કે શું, બધાની સત્તા પોતાના હાથમાં લઈને બેઠા છે એવી રીતે. પણ ભગવાન શ્રી કૃષ્ણે શું આ બધું જે સર્જન કરેલું છે એ પોતાના હાથમાં કંટ્રોલ રાખીને બેઠા છે? તો કે ના, બધું બધાને સોંપી દીધેલું છે. એટલે કે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારા ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. એટલે કે પોતે પકડીને બેઠા નથી, બધાને પોતપોતાને બધી જગ્યાએ સોંપી દીધેલું છે. જરા મારા યોગ ઐશ્વર્યને તો જુઓ. જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે અને બધી જગ્યાએ હાજર છે, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી. આજે આપણે સૃષ્ટિને બધું જે જોઈએ છે એમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણના આપણને અંશરૂપી બધું આપણને દેખાય છે શું? ડેફિનેટલી નોટ. પણ બધામાં એની હાજરી છે. જેમ કે શું કીધું, પાણીમાં સ્વાદ હું છું, ધરતીની સુગંધ હું છું. એટલે કે એવી રીતે બધી જગ્યાએ એમની હાજરી છે, પણ આપણે એને જોઈ શકતા નથી, પ્રત્યક્ષ રીતે નિહાળી શકતા નથી. એટલે કે એ રીતે આપણને સમજાવે છે કે છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી.
કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. બધું એમના થકી જ સર્જાયેલું છે. પછી આ બંને ચીજ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અને પાંચમા શ્લોકમાં જે સમજાયું આપણને, એ છઠ્ઠા શ્લોકમાં એક કમ્પેરિઝન આપીને સમજાવે છે કે જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત જાણો. આપણે જોઈએ છીએ કે આકાશ અને વાયુ અથવા પવન એ બધી જગ્યાએ આપણને હંમેશા ઓમની પ્રેઝન્ટ લાગે, એટલે કે બધી જગ્યાએ એ સર્વત્ર પ્રેઝન્ટ છે, એમની હાજરી છે, બધી જગ્યાએ છવાયેલા છે. એટલે કે એ કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવી જ રીતે આ સૃષ્ટિનું જે કાંઈ પણ સર્જન ને બધું જગ્યાએ થયેલું છે, એ બધી જગ્યાએ એવી રીતે મારી હાજરી છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે. જેમ આપણે આકાશમાં અને વાયુ જે હંમેશા સદૈવ હાજર રહેલો હોય છે, અને એવી જ રીતે બંને જ્યારે વિખૂટા પડતા નથી, અલગ પડતા નથી, તો એવી જ રીતે જેટલા બધા જે જીવો સર્જાયેલા છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે પોતાની હાજરી આપણને સમજાવે છે. હવે આ બધું જ સમજાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આઠમા શ્લોકમાં કહે છે સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે, એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. આના સંદર્ભમાં બી આપણે જોયું હતું કે ચોથા અધ્યાયમાં જ્યારે આપણે જ્ઞાન યોગ લીધો, એમાં આપણે જાણ્યું હતું કે બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે, એ 100 વર્ષનું છે આયુષ્ય છે. પણ બ્રહ્માજીના જે એટલે કે બ્રહ્મલોકના જે માલિક જે છે બ્રહ્માજી જે છે, એમના 100 વર્ષ અને આપણા 100 વર્ષમાં ઘણા બધો લાંબો તફાવત છે. આપણા 100 વર્ષના હિસાબે એમની ગણના 100 વર્ષનું થાય. આપણી ગણના હિસાબે જોવા જઈએ તો એમના 100 વર્ષ લગભગ 311.04 ટ્રિલિયન યર્સ આવે છે. આપણે આને સમજવા માટે બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે આપણે માની લો અહીંયા આપણે પૃથ્વીમાં જે છે આપણે એ સૂર્યના એટલે કે પોતાની ધરી ઉપર 24 કલાકમાં એકવાર ઘૂમે છે. એટલે કે આપણે 12 કલાકની રાત્રિ અને 12 કલાકનો દિવસ સમજીએ. પણ હવે બાકી બધા જે ગ્રહો છે, જેમ કે માની લો કોઈ મંગળ ગ્રહ કે આપણે અલગ અલગ બીજા કોઈ ગ્રહો લઈએ, તો એ ગ્રહો શું 24 કલાકમાં એની ધરી ઉપર ફરે છે? ડેફિનેટલી નોટ. અને એ પણ સૂર્યની આખી પ્રદક્ષિણા શું 365 દિવસમાં કરે છે? તો કે ડેફિનેટલી નોટ. એ પણ બધાને જેટલા દૂર ગ્રહો છે એટલો સમય એને વધારે લાગે. તો એ બધા ગ્રહો વચ્ચે પણ દિવસ રાત્રિનો સમયમાં ઘણો બધો ફરક હોય છે. આપણા 24 કલાકમાં દિવસ રાત્રિ થાય છે, તો બીજા ગ્રહોમાં કદાચ હોઈ શકે 36 કલાક એવી થતી હોય, 40 કલાક એવી થતી હોય, 48 કલાક એવી થતી હોય. અને કોકો ગ્રહમાં હોઈ શકે કે ભાઈ 3 મહિને દિવસ રાત્રિ થતી હોય. અને એ જ રીતે પણ સૂર્યને ફરવામાં બી લોકોને એટલો અલગ અલગ ટાઈમ લાગતો હોય. તો એવી જ રીતે પણ આ તો એક આપણે મૃત્યુલોક જોયો, એટલે ભૂરલોક જોયો. તો આના ઉપરના જે બધા જે લોકો જે છે, એમાં જે બ્રહ્મલોક છે એને પણ તો પોતાનો સમયગાળો હોય. એટલે કે ઈ ગાળાના હિસાબે આપણે જોઈએ કે બ્રહ્માજીના 100 વર્ષને લગભગ 311.04 ટ્રિલિયન યર્સ હોય છે. એટલે કે આ રીતે બધું જ આખી સૃષ્ટિનું જે છે સર્જન ને બધું જે છે એ પણ એક સાયકલ છે, એની પણ એક આપણે કહીને સમયગાળો છે, એટલે કે કાળ છે. એટલે કે એ પ્રમાણે કન્ટિન્યુઅસલી આપણે કહીએ ને કે ભાઈ વિનિષ્ટ બી થાય છે, અને વિનિષ્ટ થયા પછી ફરીથી પાછું પુનઃસર્જન બી થાય છે. તો એ જ રીતે કહે છે કે વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થતું રહે છે. એટલે કે આ બધી ચીજોનું આપણે સર્જન થવું, વિનાશ થવો, વિનાશ થઈને પુનઃસર્જન થવું, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી થાય છે. એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. અહીંયા સુધી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના બધાના અલગ અલગ કર્મો બતાવે છે. આપણને ચોથા અધ્યાયમાં બતાવ્યું કે પોતે ક્યારે કેવી રીતે અને શું કામે પ્રગટ થાય છે. વર્ણ વ્યવસ્થાની વ્યવસ્થા એમણે કરેલી છે, આપણે તેમ છતાં બી એનાથી લિપ્ત થતા નથી. પછી આપણે બીજા અધ્યાયોમાં જાણ્યું કે ભાઈ આપણે ભૌતિક પ્રકૃતિનું સર્જન બી એમણે કરેલું છે. પછી એમાં જાણ્યું કે એમાં 3 આપણે અવ્યક્ત એટલે કે ત્રિગુણી માયા જે છે એ પણ એમના થકી છે. અને અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બધી ચીજો મારા થકી જ સર્જન, વિનાશ અને પુનઃસર્જન પામે છે. એટલે કે આ બધા શું છે? ભગવાનના કર્મો છે, આપણે જે પોતે અલગ અલગ પોતાની શક્તિઓ દ્વારા કરે છે. જે આપણે 7મા અધ્યાયમાં બી જાણ્યું કે 3 પ્રકારની ભગવાનની શક્તિ છે. એટલે કે અલગ અલગ શક્તિઓ દ્વારા પોતે કરતા રહીએ છે. અને આ બધું જે ભગવાનના કર્મો છે એ પણ એમને બાંધી શકતા નથી. એટલે કે પોતે હંમેશા અલિપ્ત રહીએ છે. શું કામે અને કેવી રીતે રહીએ છે? તો કે હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. કેવી રીતે રહી શકે ભગવાન શ્રી કૃષ્ણ વિરક્ત? અને શું કામે વિરક્ત રહીએ છે?
સૌપ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણે બધું સોંપી દીધેલું છે એટલા માટે. અને હવે કેવી રીતે પણ રહે છે તો કે ભાઈ ઉદાસીન રહેલો હો. તો આને સમજવા માટે એક માની લો તો આપણે દાખલો લઈએ. જેમ આપણે માની લઈએ કોઈ અદાલત હોય, અદાલતમાં ઘણા બધા કેસો આવતા હોય. હવે કોકને સજા થાય, કોકને મોટી સજા થાય, કોકને નાની સજા થાય, કોકને કોઈક ખાલી દંડ રૂપે સજા થાય, કોક છૂટી બી જાય. એવી રીતે અગણિત કેસો માની લો કોર્ટમાં આવતા હોય. હવે એ કોર્ટમાં શું છે, બંને જયારે પક્ષો દલીલ કરે અને એ દલીલના ચુકાદા પ્રમાણે અને દલીલના આધારે અને જે પ્રમાણે આપણા ધારાશાસ્ત્રમાં ને બધામાં લખેલું હોય એ પ્રમાણે જે આપણે ન્યાયાધીશ હોય આપણે ચુકાદો આપે. અને એ ચુકાદાના પ્રમાણે બધાને અલગ અલગ કોઈક ને કોઈક અલગ અલગ સજા થાય કે છૂટી જાય. તો હવે તમે મને કહો કે એ જે આપણે ન્યાયાધીશ હોય એને આ બધા જે કેસો આવા અગણિત કેસો આવતા હોય, પોતે ન્યાય જયારે આપતા હોય ત્યારે એમાં એને કઈ આપણને ઇન્ટરેસ્ટ હોય? ડેફિનેટલી ન્યુટ્રલ પર્સન તરીકે આપણે ન્યાય આપતા હોય. કોઈકને સજા થાય તો એને ન્યાયાધીશને દુઃખ થાય? ડેફિનેટલી નથી થવાનું. કોઈ છૂટી બી ગયો તો એને કઈ ખુશી થવાની નથી થવાનું. કોઈક જગ્યાએ કોઈકને વધારે જુર્માનો ભરવો પડે તો પણ ન્યાયાધીશને કઈ મતલબ નથી. કોઈક જગ્યાએ કોઈકને મોટી રકમ મળી જાય આપણે પારિતોષિક રૂપે તો પણ એને કઈ ખુશી થાય? ડેફિનેટલી ન થાય. ઇવન કોઈકને કોઈક ફાંસી બી થાય તો પણ ન્યાયાધીશને કઈ મતલબ છે? એને તો બધું જે પ્રમાણે ચુકાદો આપવાનો હતો એ પ્રમાણે પોતે નિર્ણય આપ્યો. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પણ આવી રીતે ઉદાસીન રહેલો છું. ઉદાસીન રહેલો મતલબ આ રીતે, એટલે કે ભાઈ ન્યુટ્રલ ભાવના, એટલે કે ભાઈ ડિસઇન્ટરેસ્ટેડ, એટલે કે જે કાંઈ પણ એના બંને પક્ષોની બધાની દલીલ ચાલતી હોય એમાં એને કોઈ જાતનો ઇન્ટરેસ્ટ ન હોય. એ ન્યુટ્રલ ભાવ બધાનું સાંભળતો હોય અને જે પ્રમાણે યોગ્ય હોય આપણે જે કાયદાઓની કલમમાં લખેલું હોય એ પ્રમાણે પોતે નિર્ણય આપે. તો એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જે બધા હું કર્મો કરું છું એકદમ ન્યુટ્રલ ભાવે અથવા તો ડિસઇન્ટરેસ્ટેડ ભાવે એ પ્રમાણે કરતો રહું છું. અને જે જીવો હોય છે પોતપોતાના કર્મ પ્રમાણે પોતપોતાની ગતિ ભોગવે છે. જેમ કે અલગ અલગ લોકોને સજા થતી હોય અથવા છૂટતા હોય એવી રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, આ ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે. એટલે કે ભગવાનની 3 શક્તિઓમાંની એક છે અને મારી અધ્યક્ષતામાં કાર્ય કરે છે. એટલે કે એમના સુપરવિઝન હેઠળ કાર્ય કરે છે. જેથી બધા ચર તથા અચર પ્રાણી એટલે કે મૂવિંગ અથવા નોન લિવિંગ પ્રાણી ઉત્પન્ન થાય છે. એના શાસન હેઠળ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના શાસન હેઠળ, એમના એડમિનિસ્ટ્રેશન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે તથા વિનાશ થતું રહે છે. એટલે કે આ જગત ક્યારે સર્જાય છે, ક્યારે વિનાશ થાય છે અને ફરીથી પાછી ક્યારે એનું પુનઃસર્જન થાય છે, એ બધાનું કંટ્રોલિંગ કોના હાથમાં છે? તો કે એમના હાથમાં છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના હાથમાં છે. અને એમના સુનિશ્ચિત સમય પ્રમાણે આ બધી ચીજોનું સર્જન, વિસર્જન અને પુનઃસર્જન ને બધું થઈ રાખે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બતાવે છે, પોતાનું કર્મ બતાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં આપણને કહે છે, આ બધી જ સમરાઇઝ કરીને, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ છું. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ પોતે કેવી રીતે બધી જગ્યાએ સામેલ છે, પોતે કેવી રીતે બધી જગ્યાએ પ્રવૃત્ત થયેલા છે. આખા બ્રહ્માંડના માતા, પિતા, આશ્રયદાતા, ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા તરીકે છે. બધા જ્ઞાનનો વિષય, આપણે જે બધું અત્યારે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન લઈએ છીએ એ જ્ઞાનનો વિષય શું છે? એટલે કે શેના બારામાં આપણે જાણવાની કોશિશ કરીએ છીએ? તો કે ભગવાનના બારામાં જાણવાની કોશિશ કરીએ છીએ. એટલે કે સબ્જેક્ટ મેટર ઓફ ધીસ નોલેજ પણ આપણે કહી શકીએ ભગવાન જ છે અને એના બારામાં આપણે જાણવાની કોશિશ કરીએ છીએ. વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું અને ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણને પોતાનું ઐશ્વર્ય. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જ પરમ લક્ષ્ય. એટલે કે આપણે બધા બધું જ્ઞાન શું કામ મેળવીએ છીએ? વિષય શું? તો કે ભગવાનને જાણવાનો. એ જાણીને આપણું લક્ષ્ય શું? તો કે ભગવાનની પ્રાપ્તિ કરવાની. એટલે કે આપણું જે લક્ષ્ય છે એ પણ ભગવાનની પ્રાપ્તિ કરવાની છે, એટલે કે પરમ લક્ષ્ય. પાલન કરતા, સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સમજાવે છે બધું ઐશ્વર્ય, કે બધાનું પાલન કરતા, પોષણ કરતા હું છું. બધા યજ્ઞોનો સ્વામી હું છું, બધા યજ્ઞોનો ભોગતા હું છું. સાક્ષી હું છું, એટલે કે આપણે જે કાંઈ પણ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ એ બધાના સાક્ષી તરીકે છે. ધામ એટલે કે આપણે બધા પહોંચવાનું શું છે? તો કે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. આશ્રય સ્થાન એટલે કે આપણને સહારો આપનાર બી ભગવાન શ્રી કૃષ્ણ છે. અને છેવટે આપણને કહે છે કે આ બધાનો અત્યંત પ્રિય મિત્ર છું.
હું સર્જન તથા પ્રલય સર્વનો આધાર આશ્રય તથા અવિનાશી બીજ છું. અત્યાર સુધી જે કઈ પણ ચીજ સમજાવી એ બધી ચીજને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમરાઈઝ તરીકે આપણને કહે છે. પછી 19મા શ્લોકમાં કહે છે કે હું હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. આપણે જાણીએ છીએ કે સૂર્યનો અને ચંદ્રનો જે પ્રકાશ છે, છાંયો જે છે, તાપ છે, તેજ છે, એ બધું એમના થકી જ છે, જે આપણને ઓલરેડી આપણે 7મા અધ્યાયમાં સમજી ગયા હતા. હું જ વરસાદ અને રોકી રાખું છું, એટલે કે એમની કૃપા થકી જ આપણને વરસાદ મળે છે અને એ જ રોકી પણ રાખે છે આપણે. એટલે કે ક્યારેક આપણે જોઈએ છીએ ક્યાંક અતિવૃષ્ટિ હોય અને ક્યાંક આપણે દુકાળ પડ્યો હોય. આ બધું શું છે? ભગવાન શ્રી કૃષ્ણની જ કૃપા છે આપણે. અને પર્ટિક્યુલરલી આજના તારીખમાં તો આપણે જોઈએ છીએ કે એવી જગ્યાએ આપણે સાંભળીએ છીએ કે આજ સુધી જ્યાં કોઈ દી દુકાળ ન પડ્યો હોય ત્યાં આપણે અતિવૃષ્ટિ થઈ ગયું, એટલે કે એટલું ભયંકર પૂર ને બધું આવે છે. અને જ્યાં આપણે સાંભળીએ કે ભાઈ ત્યાં તો હંમેશા આપણે દુકાળ જેવું જોઈએ છે, ત્યાં આપણે અઢળક વરસાદ પડે છે. આ બધું કોન્ટ્રાડિક્ટરી બી બધું આપણને અત્યારે જોવા મળે છે. એ બધી કોની કૃપા છે? બધું એમના થકી જ થાય છે. આપણે હું અમરત્વ છું. અમરત્વ એટલે કે આપણે બે રીતે સમજીએ. સૌ પ્રથમ તો આપણે જે બધા મોટા મોટા ઋષિ મુનિઓને જે બધા જે થઈ ગયા, જે બધા ઉચ્ચતર લોકોના વાસી જે છે, એ આપણે એક રીતે કહી શકીએ કે ભાઈ એ લોકોનું આયુષ્ય બહુ લાંબુ ને બધું એ રીતે હોય છે. એટલે કે એ લોકો ત્યાં જે વાસ કરે છે એની આપણા મનુષ્યની ગણતરી પ્રમાણે ન આવી શકે. એટલે માટે આપણે એને અમરત્વ તરીકે જાણીએ છીએ. એ તો અમર થઈ ગયા, અથવા તો એવી રીતે આપણે સમજીએ છીએ. તો એ જે અમરત્વ જે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ આવે છે. અને ઇવન આપણે આ ભૌતિક દુનિયાનો બી જો આપણે એક્ઝામ્પલ લઈએ તો ઘણીવાર આપણે કોઈક માણસને હોય છે ને કે ઘણા વર્ષો સુધી યાદ કરતા હોઈએ છીએ. ઘણી બધા એની 2, 4, 5, 10, 15 પેઢી સુધી વહ્યા જાય તો પણ આપણે એને યાદ કરતા હોઈએ છીએ. પછી કાળાંતરે આપણે એને ભૂલીએ અલગ વાત છે. તો એ પણ એક ટાઈપનું અમરત્વ છે. આપણે શું કામ એ માણસને આપણે યાદ કરીએ છીએ. અને સૌથી સરસ મજાનો જો શ્રેષ્ઠ દાખલો લેવો હોય આપણે, તો આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે જે યાદ કરીએ છીએ એ પણ એક અમરત્વ છે. એટલે કે આ ચીજ જે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ અવિનાશી જે છે અને અમરત્વ છે. એટલે કે એનો ક્યારેય નાશ નથી. અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. જે આવે આપણે મૃત્યુ જાણીએ, એટલે કે યમરાજાનું જે રૂપ છે એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણના રૂપ થકી જ આવે છે. આ પણ ચીજ આપણે જયારે કાલે 10મો અધ્યાય જે લઈશું વિભૂતિ વર્ણન, એમાં પણ આપણે જાણશું. પછી કે છે કે ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. એટલે કે આપણને જે કાંઈ પણ ચીજ દેખાય છે, આપણે ચેતન એટલે કે જેમાં લિવિંગ, અને જળ તત્વ એટલે કે નોન લિવિંગ, એ બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. હવે એક દાખલા રૂપી લઈએ કે માની લો આપણે કોઈ ટેબલ ખુરશી ઉપર બેઠા હોઈએ. હવે એ ટેબલ આપણને જળ લાગે. હવે એ જળ ટેબલ લાગે, પણ એમાં પણ છે ને આપણે કહી શકીએ કે ભાઈ આપણે કહીએ ને કે ભાઈ પાર્ટિકલ જેવું છે. આપણે જે નાના નાના એટમ ને પાર્ટિકલ રૂપે જે બનેલું હોય, આપણે એનાથી બનેલું હોય છે. આજે જેમ કે આપણે લાકડાને એટલે કે ટેબલ માની લો લાકડાનું બનેલું છે, તો હવે એમાં આગ કેવી રીતે લાગે? આપણે જયારે એમાં કોઈક અગ્નિ રૂપે પ્રગટાવીએ છીએ, એટલે કે એની અંદરમાં પણ એ આગની પ્રેઝન્સ છે, તો જ એ આગને કેચ કરી શકે ને, તો જ એ આગ લાગી શકે. એટલે કે જે કાંઈ પણ તત્વ જે આપણને લાગે છે, જળ તત્વ અથવા ચેતન તત્વ, એ બધામાં ભગવાનની મોજૂદગી છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. પછી હવે 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બહુ સરસ મજાનો શ્લોક છે. આપણે જેમ કે અત્યારે 18મા અધ્યાયમાંથી વચલા એટલે કે 9મા અધ્યાયમાં છીએ. અને આ અધ્યાયમાં 34 શ્લોકમાંથી આપણે કહી શકીએ કે ઓલમોસ્ટ મિડલ વાળો, એટલે કે 22મા શ્લોક આપણે વચ્ચેનો જ કહી શકીએ. એ રીતે એટલે કે એમાં કહે છે કે પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે. તો આના પહેલાના જે 2 શ્લોક હતા, 20મા અને 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જે લોકો મારું ચિંતન નથી કરતા, એ લોકો કન્ટિન્યુઅસલી આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફેરે રાખે છે. એ 2 શ્લોકમાં સમજાવે છે. એટલા માટે આ શ્લોકમાં આપણે પરંતુથી આવે છે, આપણે કે જે લોકો અનન્ય ભાવે મારી દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહે છે. એટલે કે એનાથી વિપરીત લોકો જે લોકો ભક્તિમાં નથી જોડાતા, ભગવાનનું શરણાગતિ નથી લેતા, એનું વર્ણન કરે છે. અને આ શ્લોકમાં કહે છે કે જે લોકો મારી શરણાગતિ લે છે અને ભગવાનની ભક્તિમાં જોડાય છે, એના માટે કહે છે જે સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. એટલે કે એમને જે કાંઈ પણ જે જોતું હોય એ પૂર્તિ કરે છે, એને પૂરી પાડે છે, તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. એટલે કે 2 ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને એના ભક્તોનો ખ્યાલ રાખે છે. સૌ પ્રથમ તો એને જે કાંઈ પણ જોતું હોય એની જરૂરિયાત પૂરી પાડે છે. અને બીજું કે ભાઈ એની પાસે જે છે એ કઈ ખોવાઈ ન જાય અથવા લૂંટાઈ ન જાય, એનું પણ રક્ષણ કરે છે. તો આના સંદર્ભમાં મને કોઈ દાખલા આપી શકશે
કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોની જરૂરિયાત કેવી રીતે પૂરી પાડે છે? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ, બરોબર એકદમ. અને એ જરૂરિયાત પૂરી પાડી. હવે રક્ષણ કેવી રીતે કરે છે? નરસિંહ મહેતાનું હુંડી હતી એ ભગવાને એક્સેપ્ટ કરી હતી. બરોબર, એટલે એ પણ આપણે કહી શકીએ ભાઈ જરૂરિયાત બી પૂરી પાડી. દ્રૌપદીજીને જી હા, બરોબર. ચીર એટલે પૂર્યા હતા. દ્રૌપદીના ચીર પૂર્યા હતા, એટલે કે એ રીતે એમનું રક્ષણ બી કર્યું હતું આપણે. અને એક સરસ મજાનો દાખલો છે, જે એક દાખલા વડે જ આપણે કહી શકીએ કે ભાઈ બંને ચીજો પૂરી થઈ જાય. શું છે એ દાખલો? આજે જેમ કે અર્જુન, અથવા તો આપણે પાંડવને રિપ્રેઝન્ટ કરતા લઈએ આપણે અર્જુન, એ રીતે તેમની જરૂરિયાતોની પૂર્તિ કરું છું. એટલે કે અર્જુન જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર આવી જાય છે અને પોતે મોહિત થઈ જાય છે અને કહે છે કે ભાઈ હવે મારે આ યુદ્ધ લડવું કે ન લડવું, અને લડવું તો શું કામે લડવું. એના આંખમાંથી ગાંડી પડી જાય છે, એનું શરીર ધ્રુજવા માંડે છે, ચામડી બળવા માંડે છે, મોઢામાંથી સ્વાદ નથી નીકળતો, આંખોમાંથી અશ્રુ નીકળે છે. ત્યારે એની જરૂરિયાત શું હતી? એટલે કે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને યથાર્થ રૂપે જ્ઞાન આપે છે, સ્વધર્મનું જ્ઞાન આપે છે, અને એ પોતે જે કહે છે કે હું મોહિત થઈ ગયો છું, એટલે કે જે મારો જે મોહ જે છે એ તમે દૂર કરો, અને ભગવાનની શરણાગતિ લે છે. આપણે જે બીજા અધ્યાયનો જે હતો 7મો શ્લોક યાદ કરો, જેમાં અર્જુન એ રીતે કહે છે. તો ત્યારે એ રીતે શરણાગતિ લઈને એની જે જરૂરિયાત શું હતી, તો કે એનો મોહ દૂર કરવાનો, એને જ્ઞાન, એના અજ્ઞાનને દૂર કરવાનો. તો એ ભગવાન શ્રી કૃષ્ણ એની જરૂરિયાત ત્યારે પૂરી પાડે છે અને એનું રક્ષણ કરે છે. રક્ષણ કેવી રીતે કરે છે? એક તો આપણે જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં ઘણી બધી જગ્યાએ ભગવાને શસ્ત્ર ઉપાડ્યા વિના આપણે અર્જુન અથવા પાંડવ લોકોને યુદ્ધ જીતાડ્યું હતું, અને ઘણી બધી જગ્યાએ એમનું રક્ષણ બી કરેલું હતું. અને બીજી રીતે રક્ષણ કરે છે કે ભાઈ એમની પાસે જે પોતે રાજ ને બધું હતું, આપણે હસ્તિનાપુરની ગાદી હતી, જે કોઈ કાવતરા દ્વારા એમની પાસેથી હડપવામાં આવેલી હતી, એ જ ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ લડાવીને એ લોકોને ફરીથી પાછું એનું બધું જે હતું, રાજગાદી, પાઠ ને બધું એ લોકોને પાછું અપાવે છે. એટલે કે આ રીતે પણ આપણે સમજી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોની અથવા અર્જુનની એ લોકોની જે જરૂરિયાત હતી પૂરી પાડી, એ લોકોનું રક્ષણ બી કર્યું, અને એ લોકોનું જે ખોવાઈ ગયેલું હતું એ બધું એ લોકોને સારી રીતે પાછું બી અપાયું ભગવાન શ્રી કૃષ્ણએ. આ રીતે બી આપણે સમજી શકીએ. અને હવે આપણે એને થોડુંક આધ્યાત્મિક રીતે બી સમજીએ કે એમની જરૂરિયાતો પૂરી કરે છે. એટલે કે ભગવાનના ભક્તોની જરૂરિયાત શું હોય? ભગવાનના ભક્તોની છે ને જરૂરિયાત આ ભૌતિક દુનિયાના સંબંધમાં છે ને એને જરૂરિયાત નથી હોતી કે ભાઈ મારે આ ચીજ મેળવવી છે, મને આ નવો મોબાઈલ લેવો છે, નવી ગાડી લેવો છે, અથવા તો આ જગ્યાએ જવું છે, ઓલાને મળવું છે. આવી બધી એની જરૂરિયાત નથી હોતી. એની જરૂરિયાત શું છે? આધ્યાત્મિક જરૂરિયાત હોય છે કે ભાઈ હંમેશા હું ભગવાનની સેવા અને ભક્તિમાં પ્રવૃત્ત રહું, ભગવાનનું નામ નિરંતર ચિંતન કરી રાખું, કોઈ બી રીતે હું આ ભૌતિક મોહ માયા આકર્ષણોમાં લપસું નહીં. આ બધી એની જરૂરિયાત હોય છે. તો જેવી રીતે જેમ જેમ ભગવાન એની ભક્તિમાં જયારે માણસ પ્રવૃત્ત થાય છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એની મદદ કરે છે, એની ભક્તિ માર્ગમાં એને ઓર આગળ વધારે છે. આપણે કહીએ ને કે આંગળી પકડીને આગળ આગળ એને લઈ જાય છે આપણે. અને એનું રક્ષણ શેનાથી કરે છે? તો કે ભાઈ બાય ચાન્સ હજી ક્યારેક એવું, જેમ કે આપણે અજામિલની સ્ટોરી લીધી, તો કેવી રીતે એ લપસી ગયા અને એવી રીતે બધું થયું. તો આવી જ રીતે પણ આપણે જયારે ભગવાનની ભક્તિમાં થઈએ છીએ, આવા બધા મોહ માયાના આકર્ષણમાં આપણે લપસી ન જઈએ, વિચલિત ન થઈ જઈએ. એનાથી આપણું ભગવાન શ્રી કૃષ્ણ આપણું રક્ષણ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવી છે. હવે પછી 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે કોઈ મનુષ્ય પ્રેમથી મને તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે, તો હું તેનો સ્વીકાર કરું છું. હવે આ ચીજને પણ આપણે બે રીતે સમજીએ. સૌ પ્રથમ તો જે પ્રમાણે આપણે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવેલું છે, ભગવાનની ભક્તિ કરવી બહુ ડિફિકલ્ટ નથી. એવું નથી કે ભગવાનની ભક્તિ કરવા માટે આપણને બહુ પૈસા જોવે, બહુ ધન જોવે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એટલે કે પર્ણ એટલે કે પાંદડું, ફૂલ, ફળ અને જળ બી જો કોઈ મને પ્રેમ ભાવપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, આસ્થાપૂર્વક જો મને સમર્પિત કરે,
તો એને પણ હું ગ્રહણ કરું છું, એને પણ હું સ્વીકારું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. એટલે કે ભગવાનની ભક્તિ કરવી, ભગવાનને ભોગ ધરાવવો, ભગવાનની સેવા કરવી, ભગવાનને પકવાન જમાડવા, આ રીતે કોઈ આપણા માટે બહુ ડિફિકલ્ટ નથી. આ નાની જે બધી જે 4 ચીજ ભગવાને વર્ણવેલી છે, બધી આપણને ઇઝીલી અવેલેબલ છે. એક તો આપણે એ રીતે સમજ્યા. હવે આને થોડી બીજી રીતે બી આપણે સમજીએ કે આપણી જે ભક્તિ જે છે એ આમાં જે ભગવાન શ્રી કૃષ્ણ જે 4 ચીજ વર્ણવે છે એના સંદર્ભમાં આપણે લઈએ. સૌપ્રથમ પર્ણ એટલે કે પાંદડું. પાંદડું શું છે? આપણને આ પ્રકૃતિમાંથી મળે છે. તો આપણે પણ શું છે એ પ્રકૃતિની સાર સંભાળ લેવી જોઈએ. નહીં કે ભાઈ આપણે જોઈએ છીએ કે ભાઈ આ પ્રકૃતિને આપણે કેટલી બધી રીતે નુકસાન પહોંચાડેલું છે આપણે, તો એ ડેફિનેટલી ન થવું જોઈએ. એટલે કે એ પણ એ રીતે આપણે એની સાર સંભાળ લેવી જોઈએ, કાળજીપૂર્વક લેવી જોઈએ. કારણ કે આ બધી પ્રકૃતિ પણ શું ભગવાનની સર્જેલી છે ને. જો એમની પણ આપણે સાર સંભાળ ને કાળજી લઈએ તો એ પણ તો એક ભગવાનની સેવા થઈ, આપણે ભગવાનની ભક્તિ થઈ આપણે. એટલે એ રીતે પછી બીજું ફૂલ આવે છે ફૂલ. ફૂલનો આપણે બેઝિક નેચર શું હોય છે? તો કે ભાઈ કોમળતા. ફૂલ કેટલું કોમળ હોય છે. આપણે આપણા હાથમાં લઈએ, આપણને કેટલી કોમળતા રીતે આપણે સ્પર્શ રીતે કરી શકીએ છીએ. એકદમ આપણે કડક રીતે સ્પર્શ કરીએ તો પાંદડાને બધું તૂટી જાય, એની જે લાક્ષણિકતા છે એ પણ બધી વહી જાય. એટલે કે આવી રીતે છે ને કોમળતા, એટલે કે ફૂલના જેવી કોમળતા છે ને આપણા ભક્તિ ભાવમાં હોવી જોઈએ. આપણું હૃદય છે ને એટલું કોમળ ભાવે થઈને આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ. ઘણા લોકો શું છે, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય ને તો એમાં પણ છે ને એક જાતનો એને અહમ આવી જાય છે, એક જાતનો ઈગો આવી જાય છે. હું તો ભગવાનની આટલી મોટી ભક્તિ કરું છું, હું તો ભગવાનનો આટલો મોટો ભક્ત છું. તો એ પણ એ પ્રમાણે અહમનો કોસાવો જોઈએ. કોમળ હૃદયથી ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એ આપણે ફૂલનું પ્રતીક છે. આપણે પછી આપણે ફળ, એટલે કે ફળ શું? એટલે કે ભાઈ કોઈ પણ આપણે એક નાનકડું કેળું બી લઈએ, એ રીતે પણ આપણે ભગવાનને ધરાવી શકીએ, ભગવાનને ભોગ ધરાવી શકીએ અને એ રીતે આપણે ભગવાનની સેવા કરી શકીએ. અને સૌથી વધારે અગત્યનું છે જળ. જળનો મેઇન નેચર શું છે? જળને જ્યારે આપણે વહાવીએ, એના રસ્તામાં ગમે તેટલા અવરોધો આવે એ બધાને પાર કરીને પોતે આગળ નીકળી જાય, પોતે પોતાનો માર્ગ કાઢી લે, પોતે પોતાનો રસ્તો ગોતી લે અને એ આવી રીતે આગળ ને આગળ પાણી વહેતું જ જાય. આપણે તો આવી જ રીતે પણ આપણી જે ભક્તિ જે છે ભગવાન રૂપી પાણીની જેમ, જળની જેમ છે ને વહેવી જોઈએ. આપણે એના ગમે તેટલા આપણને અવરોધ આવે, ગમે તેટલા વાંધા વચકા આવે, ગમે તેટલા પ્રોબ્લેમ્સ આવે, ભગવાનનું નામ ક્યારેય આપણે ભૂલવું ન જોઈએ, ભગવાનમાં વિશ્વાસ ક્યારેય ખોવો ન જોઈએ, ભગવાનની ભક્તિમાં ક્યારેય આપણે ઉણપ ન આવી જોઈએ. એટલે કે આવી રીતે પાણીની જેમ આપણે ભગવાન તરફ આપણે ભક્તિ વહેવી જોઈએ. આ બે રીતે આપણે સમજી શકીએ આ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. એટલે કે ડેફિનેટલી જે ભગવાન શ્રી કૃષ્ણે પહેલા આપણને કીધું, બધા યજ્ઞોનો સ્વામી હું છું, યજ્ઞોનો ભોગતા હું છું, તો એ બધાનું તાત્પર્ય શું છે? એટલે કે આપણે જે કાંઈ પણ ભગવાનને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ, આપણે ખાઈએ છીએ, આપણે ભગવાનની કૃપા દ્રષ્ટિ રૂપા માનીને આપણે એને ભોજન ગ્રહણ કરવું જોઈએ. જે કાંઈ પણ કર્મ કરીએ છીએ આપણે એને અર્પિત કરીને કરવા જોઈએ. જે કાંઈ પણ દાન કરીએ છીએ આપણે એ પણ એવી રીતે આપણે સાત્વિક ભાવથી દાન કરવા જોઈએ, નહીં કે રજોગુણી અને તમોગુણી દાન થવું જોઈએ. જે કાંઈ પણ આપણે તપસ્યા કરીએ છીએ, ભગવાનને ખુશ કરવા માટે જે આપણે કરીએ છીએ, ભગવાન જ એમના સ્વામી છે, એના ભોગતા છે, એવા ભાવથી આપણે એને અર્પિત કરવી જોઈએ. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ રીતે આપણું આત્મસમર્પણ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણે દેખાડવું જોઈએ, તો જ આપણી સાચી અને સરસ મજાની નિર્મળ ભાવરૂપે આપણી ભક્તિ થઈ કહેવાય. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 29મા શ્લોકમાં કહે છે આ બધું ફળ સ્વરૂપે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ તો આપણને રિટર્ન ગિફ્ટ આપે છે. આપણે માની લો કોઈ બર્થડેમાં ગિફ્ટ લઈને ગયા હોઈએ અને પછી આપણે બધું એન્જોય કરીએ અને પાછા ફરીએ, ત્યારે ભગવાન એ લોકો પણ તો આપણને ઘણીવાર આપણને રિટર્ન ગિફ્ટ આપતા હોય છે. તો આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે આવી રીતે બધી રીતે ભક્તિ કરતા હોય તો ભગવાન શ્રી કૃષ્ણ 29મા શ્લોકમાં કહે છે હું ન તો કોઈનો દ્વેષ કરું છું. સ્ટાર્ટિંગમાં જ આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું મારો દ્વેષ કરતો નથી, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન કહીશ. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ કોઈનાથી દ્વેષ કરતા નથી અને ન તો કોઈ સાથે પક્ષપાત કરું છું, એટલે કે આપણે પાર્શિયાલિટી પણ ભગવાન શ્રી કૃષ્ણ કોઈની સાથે કરતા નથી. હું સર્વ પ્રત્યે સંભાવ રાખું છું, એટલે કે બધા પ્રત્યે સમત્વ ભાવ રાખીને કેળવીને પોતે રહીએ છે. પરંતુ આમાં એક્સેપ્શન ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે
અને હું પણ તેનો મિત્ર છું. હવે આને સમજવા માટે એક આપણે એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લે આપણે મા બાપ હોય, તો મા બાપનું શું છે, જે છેલ્લું સંતાન હોય અથવા જે સૌથી નાનું સંતાન હોય એ કેટલું વહાલું હોય. મા બાપ ભલે એના 2-3 સંતાન ગમે તે હોય, પુત્ર હોય કે પુત્રી હોય, એમાં કોઈ પાર્શિયાલિટી ન કરતા હોય, કોઈ ભેદભાવ ન રાખતા હોય, બધા પ્રત્યે એને સમભાવ જ હોય, બધા પ્રત્યે સમત્વ ભાવ જ રાખતા હોય. પણ શું છે, જેમ કે નાનું બાળક જે છે અથવા જો નાનો પુત્ર કે પુત્રી હોય તો એ થોડુંક એને વધારે વહાલું હોય, એના ઉપર એની થોડી કૃપા દ્રષ્ટિ અથવા તો જેની લાગણી અથવા જે પ્રેમ જે વરસાવતા હોય એ વધારે રાખતા હોય. એમ નહીં કે ભાઈ ચાલો મોટાને વધારે ખાવાનું આપે, નાનાને ઓછું આપે, અથવા નાનાને એક ચીજ લઈ દે તો મોટાને ન લઈ દે, એવું બધું ન હોય. એવો કોઈ ભેદભાવ કે પાર્શિયાલિટી કે બધું ન હોય, બધી ચીજ માટે સંભાવ હોય. પણ જે પોતાનો પ્રેમ જે છે ને, પોતાની જે લાગણી જે છે ને, એ છલકાવવામાં થોડો ઘણો આપણે કહી શકીએ કે ભાઈ એવી રીતે આપણને જોવા મળે કે નાના બાળક અથવા નાનો જે સંતાન હોય એના પ્રત્યે થોડું વહાલ વધારે હોય, લાગણી વધારે હોય, થોડું પ્રેમ વધારે હોય. આ બટ નેચરલ છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કોના પ્રત્યે પોતાનો પ્રેમ, વહાલ અને લાગણી વધારે હોય છે? તો કે ભાઈ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે. હવે કોઈ સેવા ન કરતું હોય, ભક્તિભાવ ન રાખતું હોય, તો પણ ભગવાન શ્રી કૃષ્ણ એના પ્રત્યે એવું નથી કે એના અહિતેચ્છુ થઈ જશે, એના હિતેચ્છુ નહીં થાય એવું નથી. એના પણ હિતેચ્છુ છે, અને જે ભક્તિની સેવા કરે છે એના પણ હિતેચ્છુ છે. પણ એના પ્રત્યે એનો ઝુકાવ થોડો વધારે રહેવાનો છે, પોતાનો લાગણી ભાવ થોડો વધારે રહેવાનો છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. એવું નથી કે જે ભક્તિ નથી કરતો એના પ્રત્યે દ્વેષ રાખશે, એના પ્રત્યે કોઈ પાર્શિયાલિટી રાખશે, તો ભેદભાવ રાખશે, એવું જરાય નથી. આપણે હવે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 30મા શ્લોકમાં આપણને કહે છે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક નવી ચીજ આપણને અહીંયા સમજાવે છે. સૌ પ્રથમ તો આપણને કહી દીધું કે પોતે કોઈ ઈર્ષ્યા નથી કરતા, સંભાવ નથી રાખતા. હવે આવું હોય, જે માની લો જે ભક્તિ કરતા હોય બરાબર છે, પણ જે માની લો કોઈ નેગેટિવ કર્મ કરતા હોય અથવા જે પાપ કર્મમાં પ્રવૃત્ત થતા હોય, અને જેને કોઈ દી ભગવાનમાં આસ્થા ન રાખી હોય અથવા વિશ્વાસ ન રાખ્યો હોય, અથવા તો એક રીતે આપણે સમજીએ કે નાસ્તિકમાં નાસ્તિક માણસ છે, પણ એ માણસે જો જ્યારે પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે તો એના પ્રત્યે પણ ભગવાન શ્રી કૃષ્ણ કેવો સરસ મજાનો સદભાવ રાખે છે, કેવી સરસ મજાની લાગણી અને પ્રેમ દર્શાવે છે, તો એ પણ આપણે અહીંયા સમજીએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ગમે તેટલા ગુણાસ્પદ કર્મ કરનાર હોય, પણ એ જો જયારે ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાઈ જાય છે, એટલે કે પોતાની લાઈફમાં યુ ટર્ન લે છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એને સાધુ સમજવું જોઈએ. હવે શું કામે સમજવું જોઈએ? તો કે કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આ ચીજ જે સેકન્ડ પાર્ટ જે છે એને સમજવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો આપ લોકો ઘણા બધા લોકો ડ્રાઇવિંગ કરતા હશો ને પોતાનું વેહિકલ હશે. હવે માની લો જો ફ્લેટ રસ્તો હોય તો બરાબર છે, પણ હવે જે આપણે ચઢાવ જેવું હોય અથવા તો આપણે થોડુંક ઉપર તરફ ચડવાનું હોય તો એમાં આપણને થોડુંક વાર લાગે છે કે નહીં? કયો મને. હરે કૃષ્ણ. કે નોર્મલ વાર લાગે છે કે નહીં? અને એમાં થોડીક આપણને તકલીફ બી થાય છે, કારણ કે ચઢાવ ઉપર આપણે જયારે ગાડીને ચડાવતા ડ્રાઈવ કરતા હોય તેમાં થોડી તકલીફ થાય છે. કોન્સન્ટ્રેશન રાખવું પડે. પણ એમ કોન્સન્ટ્રેટ રાખવું પડે. બરોબર કીધું પ્રદીપ પ્રભુજી. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી એ રીતે જ આપણે એક્સિલેટર ઉપર કે આસ્તેથી પગ દબાવીને કન્ટિન્યુઅસલી આપણે ઉપર જ ચડવું જોઈએ. જરાક આપણો પગ છૂટ્યો નથી કે ફટ દઈને આપણે નીચે આવી જઈએ છીએ કે નહીં? બોલો. તો એટલે કે આપણો નિશ્ચયમાં ત્યારે કેટલો દ્રઢ હોય છે, આપણે કેટલા કોન્સન્ટ્રેટ અને ફોકસ થઈને આપણે એ ઉપરનો જે ચઢાવ જે છે આપણે ચડતા હોઈએ છીએ આપણે. અને હવે એ ચીજ છે, માની લો હવે તમે લાઈફમાં આપણે યુ ટર્ન લઈએ, એટલે કે આવી ઢાળમાં આવવાનું છે, ત્યારે તમારે શું એક્સિલેટર ઉપર પગ રાખવો પડે છે? તમે ગાડીને ખાલી ન્યુટ્રલમાં રાખશો તો બી ગાડી એની મેળે ચાલશે. એની મેળે ચાલવાનું, તમારે કોઈ એફર્ટ કે કાંઈ નથી આપવાનો, ખાલી બેલેન્સ. બરોબર. તો હવે એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચીજ દ્વારા સમજાવે છે કે જે માણસ માની લ્યો નેગેટિવ કર્મ કરતા હોય તો એના રસ્તામાં છે ને ઘણા બધા અડચણ અને વિઘ્ન આવે, પણ એના દ્રઢ નિશ્ચયપૂર્વક કેવું એકદમ નિશ્ચયપૂર્વક થઈને આગળ વધે છે. આપણે જે રીતે ચઢાવ ઉપર ચડવો છે, આપણે કેવું ફોકસ અને કન્સન્ટ્રેટ થઈને પગ રાખીને એક્સિલેટર ઉપર આપીને આપણે ગાડીને આપણે આગળ વધારીએ છીએ. તો એવી જ રીતે માની લો ઈ માણસ જેટલા પોતાના દ્રઢ નિશ્ચય વાળો જે છે, હવે ઈ જ એનર્જી
માની લો એ પોતાની લાઈફમાં યુ ટર્ન લે અને હવે એને શ્લોકમાં નીચે ચડવાનું છે અને જ્યારે ભગવાનની ભક્તિમાં પરોવાઈ ગયો છે તો હવે ઈ દ્રઢ નિશ્ચય વાળો માણસ માટે ઈ જર્ની કેટલી સીધી થઈ જશે, કેટલી સરળપૂર્વક થઈ જશે અને કેટલો જલ્દી આપણે ઈ માર્ગ ઉપર આગળ વધશે. છે કે નહીં બોલો? ના એને એક્સિલેટર દબાવવું પડશે કે કાંઈ નહીં કરવું પડે, કારણ કે એનો દ્રઢ નિશ્ચય જે એનો પહેલા નેગેટિવ કર્મોમાં વાપરતો હતો એ દ્રઢ નિશ્ચય હવે એ સારા કર્મોમાં અથવા ભગવાનની ભક્તિમાં વાપરે છે. તો આના સંદર્ભમાં એક આપણે કોઈ એક્ઝામ્પલ આપી શકીએ મને આવું? વાલ્મીકી, હરે કૃષ્ણ જી પ્રભુ. હા, એકદમ બરોબર. જી હા, ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી. વાલ્મીકી જે આપણે વાલ્યો હતો, એક લૂંટારો હતો, કેવા નિશ્ચય પૂર્વક આપણે પોતે લૂંટ કરતો ને બધું કરતો. આપણે હવે એકની પણ આપણે એક સ્ટોરી છે. એકવાર એને નારદ મુનિને મળે છે અને પૂછે છે કે ભાઈ તું આજે બધું આ લૂંટારું ને બધું જે કરસ, લૂંટ ને બધું કરસ, આમાં તારા સહભાગી કોણ છે? કે છે કે ભાઈ ઓફકોર્સ હું આ બધું મારા પરિવાર માટે કરું છું. તો એને પૂછે છે તારા પરિવાર લોકો શું આમાં સહભાગી છે? તું જે અત્યારે પાપ કર્મમાં પ્રવૃત્ત થયેલો છો એમાં? કે છે ઓફકોર્સ ડેફિનેટલી છે. એટલે કે ઈ કે ના તું જઈને પૂછ્યા. હવે ઈ જઈને ઘરમાં પૂછે છે અને મા બાપને પૂછે છે કે ભાઈ હું આવી રીતે લૂંટ કરીને આપનું બધાનું ભરણ પોષણ નહીં કરું છું, આપ એમાં મારા પાપમાં સહભાગી છો? મા બાપ તરત ના પાડી દે છે, બેટા એ તારે કરવાનું છે, અમે તારા પાપમાં સહભાગી નથી. એની પત્નીને જઈને પૂછે છે કે ભાઈ ચાલો એ તો મારી ધર્મપત્ની છે, મારી અર્ધાંગની છે, એ મારા પાપમાં સહભાગી થશે કે નહીં? એને જઈને પૂછે છે તો એ પણ ના પાડી દે છે. ત્યારે એને સાચું સમજાય છે આપણે કે હું જે આ બધું કરું છું, આ બધા જે પાપ કર્મો કરું છું એ બધા મારા જ પોતાના કર્મો છે ને આમાં કોઈ સહભાગી છે નહીં. અને એ રીતે એને સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો એ રીતે જેટલા દ્રઢ નિશ્ચયપૂર્વક પોતે જે લૂંટ કરતો હતો, હવે ઈ દ્રઢ નિશ્ચયપૂર્વક થઈને ઈ વાલિયામાંથી કેવી રીતે વાલ્મીકી બની ગયો આપણે જાણીએ છીએ. તો આ સંદર્ભમાં આ શ્લોકમાં એ સંદર્ભની સાથે તમે કમ્પેર કરો. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? તો તેને સાધુ માનવો જોઈએ. ડેફિનેટલી આજની તારીખમાં આપણે વાલ્મીકીને પૂજીએ છીએ આપણે, બોલો, ભલે એનું લાઈફનું બેકગ્રાઉન્ડ જે પણ હતું એ આપણે, તેમ છતાં એટલે કે એ જ રીતે જ્યારે નેગેટિવ કર્મમાંથી માની લો મનુષ્ય ગમે તેટલા ઘૃણાસ્પદ કર્મ કરતો હોય ને, પણ જ્યારે એક વાર એને કહીએ ને કે પોતે આત્મસ્ફૂર્ણા થઈ, અંતરસ્ફૂર્ણા સાંભળી એને અને પોતાની લાઈફમાં યુ ટર્ન લીધો અને આવી રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો, ભગવાનમાં આસ્થા રાખવા લાગ્યો, ભગવાનમાં શ્રદ્ધા રાખવા માંડ્યો, તો એ તરત જ સાધુ બની જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. આના સંદર્ભમાં આપણે એક દાખલો બી લીધો. હવે એ જ ભગવાન શ્રી કૃષ્ણ 31મા શ્લોકમાં એ કહે છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે. આપણી સામે અત્યારે વાલ્મીકીનો એક્ઝામ્પલ છે. આપણે એને જ્યારે બી વાલ્મીકીનું નામ લેવામાં આપણે આવે ત્યારે આપણે શું એને સારા સંત પુરુષ તરીકે જ આપણે ઓળખીએ છીએ. કોઈ આપણે એને ત્યારે વાલીઓ તરીકે નથી જોતા આપણે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. અને હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે આ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જ્યાં ગામમાં ઢંઢેરો પીટાવી દે કે મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. એટલે કે આનો મતલબ શું છે? એટલે કે એકવાર આપણા હૃદયમાં જ્યારે ભગવાનની ભક્તિનું જે બીજ છે એ રોપાઈ ગયું અને જો આપણે જેટલી એમાં પ્રગતિ કરી શકીએ, જે આપણને દેહ મળ્યો હોય એ સારું જ છે. અને પછી જો આગળનો જન્મ બી આપણને એ પ્રમાણે મળે તો એ જે આપણી ભક્તિનું બીજ જે છે એ એવું નથી કે નાશ પામી જાય છે. એ જે ભક્તિનું બીજ જે છે આપણું, એ લેવલથી અથવા એના આગળના લેવલથી નેક્સ્ટ દેહમાં આપણે પ્રગતિ કરે છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે ભક્તોનો કદી વિનાશ થતો નથી. એનો હંમેશા દિન પ્રતિદિન અથવા તો જન્મો જન્માંતરથી એનો હંમેશા પ્રગતિ થાય છે. પ્રગતિ શેના ઉપર? તો કે ભાઈ મોક્ષ અને મુક્તિ તરફ એની પ્રગતિ વધે છે. કારણ કે હોઈ શકે ઘણીવાર આપણને એક જન્મમાં મુક્તિ મળવી સહેજ નથી. આપણને ઘણીવાર આપણે અનેક જન્મો જન્માંતર લેવા પડે. જે પ્રમાણે આપણે 7મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અનેક જન્મો જન્માંતર પછી કોઈક એવો વિરલો હોય છે જે મને પ્રાપ્ત કરી શકે છે. તો આવી રીતે જયારે આપણે ભક્તિનું બીજ રોપાઈ જઈને એ આપણે કદી વિનાશ થતું નથી અને આપણા જન્મો જન્માંતરથી આગળ જ વધે છે, એમાં પ્રગતિ થાય છે. એટલા માટે પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 32મા શ્લોકમાં કહે છે એ પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે. સ્ટાર્ટિંગ ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું? 3જા શ્લોકમાં કીધું હતું આપણને કે જે લોકો મારી શરણાગતિ નથી કરતા, જે લોકો ભક્તિમય સેવામાં પ્રવૃત્ત નથી થતા, એ લોકો કેવી રીતે? તો કે ભાઈ જન્મ મૃત્યુમાં
ફરીને ફરી ચક્કરમાં ફસાય છે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણે સંપન્ન તરફથી આપણે આગળ વધે છે. પ્લીઝ બધાને મ્યુટ કરી દઉં છું, પોતપોતાને મ્યુટ રાખજો. તો 32મા શ્લોકમાં કહે છે આપણને કે હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા હોય, સ્ત્રીઓ હોય, વેશ્યા હોય, વેપારી હોય, શૂદ્રો હોય, શ્રમિકો હોય, તો પણ તેઓ પરમગતિ પામે છે. એટલે કે ભગવાનના દરવાજા બધા માટે ખુલ્લા છે, કોઈના માટે બાદ છે નહીં એવું નથી. ગમે તે યોનિમાં આવેલા હોય, ગમે તે લેવલમાં હોય, ગમે તે આપણે ક્લાસમાં બિલોંગ કરતા હોય, ક્યાંયથી પણ હોય, પણ એ ડેફિનેટલી જો ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય, ભગવાનની શરણાગતિ લે, તો ડેફિનેટલી એની પણ પરમ ગતિ સુનિશ્ચિત છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. હવે પછી આપણને છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 34મા શ્લોકમાં. આ શ્લોક આપણે કહી શકીએ કે આખી ભગવદ્ ગીતામાં 2 વાર આવે છે. એકવાર અત્યારે છે અને બીજો આપણે 18મા અધ્યાયનો 65મો શ્લોક પણ આપણે ઈ જ છે. લગભગ ખાલી ચોથા ચરણના થોડાક શબ્દો અલગ છે આપણે. તો આ રીતે 34મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, કન્ટિન્યુઅસલી ભગવાનનું આપણે નામ ધરવાનું છે, મારો ભક્ત થા, ભગવાનની ભક્તિ કરવાની છે, નમસ્કાર કર. એટલે કે ભગવાનને દરેકે દરેક ચીજમાં આપણે થેન્ક્સ અથવા તો ગ્રેટિટ્યુડ આપણે વર્તવાનું છે. આપણે એના કૃતજ્ઞ થવાનું છે કે આપણને જે કાંઈ પણ મળ્યું છે એમના થકી જ મળેલું છે, એવી રીતે આપણે એને થેન્ક્સ કહેવાનું છે. અને મારી જ પૂજા કર. અને આવી રીતે ભગવાનની પૂજા, અર્ચના અને પ્રાર્થના કરવાની છે. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરી શકીશ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. જો અહીંયા 4 ચીજ આપણને ટોટલ વર્ણવે છે. સૌ પ્રથમ નિત્ય ચિંતન, એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરતું રહેવાનું છે. જે આપણે આગલા અધ્યાયમાં બી જાણ્યું હતું કે ભાઈ આજની તારીખમાં આપણે ભગવાનનું ચિંતન કેવી રીતે અલગ અલગ રીતે કરી શકીએ છીએ. આપણે કામ કરતા કરતા બી ભગવાનનું નામ લઈ શકીએ છીએ. જો નામ મોઢેથી ન લઈ શકીએ તો આપણી પાસે ત્યારે ઘણા બધા એવા સાધનો ઉપલબ્ધ છે કે આપણે માની લો કોમ્પ્યુટર, લેપટોપ કે કાંઈ પણ કામ કરતા હોય, મોબાઈલમાં કે લેપટોપમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે ચાલુ રાખીએ અને કન્ટિન્યુઅસલી આપણા માઇન્ડમાં અથવા સબકોન્શિયસ માઇન્ડમાં એ ચિંતન ચાલતું જ રહેતું હોય. મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. બીજી ચીજ, ત્રીજી ચીજ મને નમસ્કાર કર, ચોથી ચીજ મારી પૂજા કર. એટલે કે આવી રીતે 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. તો આ જે 4 જે ચીજ છે આપણે અહીંયા નવધા ભક્તિ કહેવાય છે. એટલે કે આવી રીતે 9 રીતે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ, જેમાં આપણે આ 4 ચીજ આપણી આવી જાય છે. આપણે કોઈ પણ એક ચીજ કરી શકીએ છીએ, 2 ચીજ કરી શકીએ છીએ, અથવા જેટલી કરી શકીએ વધારે કરી શકીએ છીએ. સૌ પ્રથમ અત્યારે શ્રવણમ એટલે કે સાંભળવાનું. એટલે કે જેમ અત્યારે આપણે બધા ક્લાસમાં જોડાયેલા છીએ, ઘણા બધા લોકો રિપીટર તરીકે બી જોડાય છે આપણે, અને એવી રીતે અલગ અલગ લેવલમાં બી જોડાય છે, અલગ અલગ સોર્સિસ દ્વારા બી કન્ટિન્યુઅસલી ભગવાનનું આવું જ્ઞાન મેળવે છે. કલયુગમાં આપણે કહી શકીએ કે ભાઈ સાંભળવાની જે પ્રક્રિયા છે, શ્રવણ પ્રક્રિયા છે, એ બહુ સારી પ્રક્રિયા છે, કારણ કે આપણને ઇઝીલી એક્સેસિબલ છે આજની તારીખમાં. અને એ એક આપણું સરસ મજાનો ઉપાય છે. કારણ કે શું છે, બધા શાસ્ત્રોની બધાનો છે ને આપણી પાસે વાંચવાનો અને એને સમજવાનો છે ને આપણી પાસે સમય બી નથી. અને જે ભાષામાં બધું લખેલું હોય એને આપણે સમજી બી ઘણી વાર ન શકતા હોઈએ. એટલે કે આપણી જે ભાષામાં આપણે સમજી શકતા હોઈએ એમાં જો આપણને આવી રીતે સરસ મજાના ક્લાસીસ કે ક્યાંય બી આપણને પ્રવચન કે ક્યાંય કથા કે ચાલતી હોય એને આપણે સાંભળીએ તો પણ આપણી ભક્તિ સરસ રીતે આગળ વધી શકે છે. મારા ખ્યાલથી એકવાર આપણે કદાચ યશોમતી માતાજીએ પૂછ્યું હતું કે આપણે આજે બધા ક્લાસીસ ને બધું જે સાંભળીએ છીએ શું આપણી ભગવાનની ભક્તિ ગણાય? ડેફિનેટલી પણ આપણે ભગવાન પ્રત્યેની ભક્તિ જ ગણાય છે. બીજું છે કીર્તનમ, એટલે કે આવી રીતે આપણે સામૂહિક કીર્તનમાં બી આપણે જોડાઈ શકીએ છીએ. સ્મરણમ એટલે કે કન્ટિન્યુઅસલી ભગવાનનું નામ ધરતા રહીએ, આપણે માળા જપતા રહીએ. આપણે પાદ સેવનમ જે આપણા માટે અત્યારે થોડું ડિફિકલ્ટ છે, જે આપણે જોઈએ છીએ કે લક્ષ્મી માતા જે છે વિષ્ણુ ભગવાનના ચરણોમાં જ હંમેશા રહેતી અને એમની સેવા કરતી. પછી અર્ચનમ એટલે કે આપણે મંદિરોમાં ને બધામાં આપણે જે અલગ અલગ 8 પ્રકારના દર્શન હોય છે, સવારના મંગળાથી લઈને સાંજના શયન સુધી, એવી રીતે બધા દર્શન કરી શકીએ છીએ. પછી આપણે વંદનામ એટલે કે આપણે પ્રહલાદ મહારાજે જે રીતે પ્રમાણે આવી રીતે સ્તુતિ કરેલી હતી, સોરી ધ્રુવ મહારાજનો ફોટો છે, ધ્રુવ મહારાજે આવી રીતે જે કરેલી હતી આ પણ આજની તારીખમાં થોડુંક આપણે ડિફિકલ્ટ છે. દાસ્યમ એટલે કે ડેફિનેટલી ભગવાનના દાસ થઈને રહ્યા હતા હનુમાનજી, એ રીતે. પછી આપણે સાખ્યમ એટલે કે અર્જુન જે ભગવાન શ્રી કૃષ્ણના સખા તરીકે હતા. અને આત્મનિવેદન, આ 2-3 ચીજ જે છે આપણે વંદનામ, દાસ્યમ, સાખ્યમ અને પ્લસ પાસ સેવનમ, આ કદાચ હોઈ શકે આજની તારીખમાં આપણા માટે બહુ ડિફિકલ્ટ છે અથવા ઇમ્પોસિબલ છે. અને આત્મનિવેદન એટલે કે આવી રીતે કોઈ ગુરુના આપણે ચરણોમાં બી સંપૂર્ણ નિવેદન થઈને આપણે એમની પાસેથી બી જ્ઞાન મેળવી શકીએ છીએ. આપણે અલગ અલગ આને કહેવાય છે નવધા ભક્તિ, 9 પ્રકારની ભક્તિ એટલે કેવી રીતે.
તો આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવચ પતિતાનામ પાવનભયો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે પ્રભુજી, કૃષ્ણ. હવે ભક્તિભાવ કરે કે ભક્તિભાવ ન કરે તો પણ ભગવાનનો ભાવ તો એ જ સરખો હોય છે બંને માટે. તો ભગવાનનો ભાવ તો સરખો જ હોય છે બંને માટે, એવું આપણે સમજ્યો હું. આપણે ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ થતી હોય છે, ઘણી વાર ધરતીકંપ થતા હોય છે, ઘણી વાર સુનામી આવતી હોય છે. તો એ ભાવ શું સમજવો? ઓકે, તો જે પ્રમાણે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કોઈના પ્રત્યે પાર્શિયાલિટી નથી રાખતા અથવા કોઈના પ્રત્યે દ્વેષ નથી રાખતા. હવે આપણે સૌ પ્રથમ છે ને જે પ્રશ્ન શરૂ કર્યો કે ભાઈ ભક્તિ અથવા જે લોકો ભક્તિ નથી કરતા એ રીતે લીધો, અને પછી આપણા પ્રશ્નનો જે બીજો પાર્ટ હતો એ એક આપણે કહી શકીએ કે સામૂહિક પાર્ટ હતો, કે કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ છે, કોઈ જગ્યાએ દુકાળ આવ્યો, કોઈ જગ્યાએ ધરતીકંપ આવ્યો. તો એ બંને ચીજમાં છે ને ઘણો ડિફરન્સ છે. આપણે કાં તો એક આપણે ભક્તિના એટલે કે ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક લઈએ આપણે, કાં તો પછી કોઈ સામૂહિક રીતે લઈએ આપણે, તો જ આપણે છે ને એકબીજાને આપણે સાંકળી શકીએ અને આપણે એનું સારી રીતે આપણે પ્રશ્નનો ઉત્તર આપી શકીએ આપણે. તો આપ શેના તરફ આપનો નિર્દેશ છે આપણે? હા, એટલે નિર્દેશ છે એ આવી રીતે સામૂહિક વસ્તુ બની રહી છે, તો એના માટે શું ભાવ સમજવો? હા, ઓકે. તો જે સામૂહિક ચીજો થયેલી છે એ આપણે શું છે, કાળની ગતિ છે આપણે. હવે ડેફિનેટલી જે કાંઈ પણ થતું હોય, આપણે કોઈ જગ્યાએ જેમ કે અતિવૃષ્ટિ થતી હોય અથવા કોઈ જગ્યાએ માની લો દુકાળ આવે છે આપણે, તો એ શું છે, જે કાળનું ચક્ર જે છે એ પ્રમાણે ચાલ્યા કરે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા અધ્યાયમાં શું કીધું કે દરેક ચીજનું સર્જન હું કરું છું, વિનાશ હું કરું છું, વિનાશ કરીને પુનઃ સર્જન હું કરું છું. તો એ પણ એક ભગવાન શ્રી કૃષ્ણનું કર્મ છે આપણે, અને એ કર્મના હિસાબે આપણે જે કહીએ, આપણે જે સૃષ્ટિની સામે જે અત્યારે ચડ્યા છીએ, આપણે જ્ઞાનને આપણે વિજ્ઞાનને આપણે જે પ્રોગ્રેસ સમજીએ છીએ કે ભાઈ મેં આટલી બધી ચીજો મારી કંટ્રોલમાં કરી લીધું છે, આ રીતે બધું કરેલું છે, તો એના ફળ સ્વરૂપે એટલે ભગવાન એનું સામે આપણને રિએક્શન આપે છે કે આજે આપણે જે સ્વામિત્વ ભાવ જે કેળવવા માંગીએ છીએ કે ચાલો મેં અત્યારે આવી રીતે આમ કંટ્રોલ કરી લીધેલું, તો એની અગેન્સ્ટમાં જે રિએક્શન જે ભગવાનનું છે એ આપણને સામૂહિક રીતે આપણને મળે છે ફળ, કે ભાઈ કોઈક જગ્યાએ અતિવૃષ્ટિ થાય છે, કોઈક જગ્યાએ દુકાળ થાય છે. બરાબર. તો એને આપણે રિએક્શન રૂપે લેવાનું છે ભગવાન. હા, સમજાયું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે પ્રશ્ન સારો કૃષ્ણ. હતો. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન કોઈનો? હરે કૃષ્ણ કિરણ પ્રભુજી. હરે કૃષ્ણ. ગઈકાલે કોઈકનો આપણે ક્વિઝના સંદર્ભમાં પ્રશ્ન હતો, તો આજે તેજસ પ્રભુજી આપણને છે સાથે, તો કહી શકે છે જો હોય તો આપણે. હા, ભાવિતા માતાજી આપનો જ પ્રશ્ન હતો કદાચ. હા, મેં મેસેજ કર્યો હતો એને, પછી એને કીધું કે હું 1:30 વાગ્યા પછી બધું અપડેટ કરી દઈશ. ઓકે, બરોબર છે. તો તેજસ પ્રભુજી છે આજે આપણી સાથે, તો એ આપને ડેફિનેટલી મદદ કરશે. બહુ સારી સેવા આપે છે. ચાલો, બીજા કોઈનો કોઈ પ્રશ્ન?